નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ। નજર કરીએ આજના સમાચાર ઉપર। ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં સાગરપુત્ર ફાઉન્ડેશન ખારવા સમાજ આયોજિત 14મો સમૂહ લગ્નમાં 14 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા। અરબી સમુદ્રના કિનારે ગીર સોમનાથના વેરાવળમાં મોટી વસ્તી ધરાવતો ખારવા સમાજ, જે માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલ છે, વેરાવળથી કરોડો રૂપિયાનું વિદેશી હુંડિયામણ જાય છે। ત્યારે 1 જૂનથી સત્તાવાર રીતે માછીમારીની સિઝન બંધ થાય છે અને ખારવા સમાજ આ બંધ માછીમારીની સિઝનનો સદુપયોગ કરે છે। વર્ષોથી આ સમય દરમિયાન તે પરિવારમાં લગ્નનું આયોજન કરે છે। ઘણા સમયથી ખારવા સમાજ પણ સમૂહ લગ્ન તરફ આગળ આવ્યો છે। ખોટા ખર્ચ અને કુરિવાજોને તિલાંજલિ આપી સૌ કોઈ એક મંડપમાં જોડાય છે। સાગરપુત્ર ફાઉન્ડેશન ખારવા સમાજ દ્વારા 14મો સમૂહ લગ્ન યોજાયો, જેમાં 14 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા। સમૂહ લગ્નમાં નવદંપતીઓને આશીર્વાદ આપવા રાજકીય, સામાજિક અને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા। ઘર આંગણે પણ ન કરી શકું તેવા શાહી લગ્ન ખારવા સમાજ સમૂહ લગ્નમાં કરે છે। સોમનાથ જગદીશ પોખંડી સામાજિક કાર્યકર્તા ખારવા સમાજ આજની તારીખે અમે લોકો ખારવા સમાજ અમારો 14મો સમૂહ લગ્ન સાગરપુત્ર ફાઉન્ડેશનના સાનિધ્યમાં કરી રહ્યા છે। આ વખતે 14 યુગલો પ્રભુતામાં પગલા પડી રહ્યા છે। આ સમગ્ર આયોજન સાગરપુત્ર ફાઉન્ડેશનના માધ્યમથી ખારવા સમાજ કરે છે, જેમાં અમારો નિધિ સમાજ, જેના અધ્યક્ષ શ્રીભાઈ પટેલ છે, અમારા પટેલ શ્રી દમભાઈ, અમારા અધ્યક્ષ શ્રી લખમભાઈ, એમની આગેવાનીમાં અને અમારા બોટ એસોસિએશનના પ્રમુખ તુલસીભાઈ ગોયલની આગેવાનીમાં આ સમગ્ર આયોજન અમે કરીએ છીએ। આ આયોજન કરવાની પાછળનો અમારો મુખ્ય હેતુ એ છે કે અમારા સમાજમાં જે વર્ષોથી લગ્નની પાછળ બહુ મોટા ખર્ચ થતા હતા, એ ખર્ચોની અંદર કઈ રીતે ઘટાડો કરવો, સમાજના નાના માણસો પણ સારી રીતે એમના લગ્ન ઉજવી શકે, એ હેતુથી અને અહીંયા એક સારો મેસેજ આપી અને સમગ્ર સમાજમાં એજ્યુકેશનનો વ્યાપ વધે, સામાજિક સમરસતા રહે, એ હેતુથી આ સમૂહ લગ્નનું અમે આયોજન કરીએ છીએ। અને આ વખતનું આયોજન ખૂબ સારી રીતે રહ્યું છે। ગરમીનું ખૂબ પ્રમાણ હોવા છતાંય આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં ખારવા સમાજના સમગ્ર લોકો એકત્રિત થયા છે અને આપના માધ્યમથી ખારવા સમાજનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ જ રીતે અમારા જે આયોજનો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય અને અમને પ્રોત્સાહિત કરે। જય સોમનાથ।